તેમાં જોવા મળી હતી. જે પરચીઓ ધીરેન્દ્ર શાસ્ત્રી જે લખે છે તે પણ ત્યાં જોવા મળી હતી અને ઘણા લોકો ત્યાં અરજીઓ તેમની લાગી હતી અને તેમના પ્રશ્નોનું નિરાકરણ પણ ત્યાં થયું હોય તેવું દ્રશ્યો ત્યાં દેખાતા હતા. કઈ રીતે જોઈ રહ્યા છો? એક તો ખાસ કરીને ગુજરાતની અંદર ધીરેન્દ્ર શાસ્ત્રી આવ્યા છે અને જે કૌતુક બતાવવાના હતા એ કૌતુક એને બતાવ્યું અને અવૈજ્ઞાનિક વાતાવરણ પણ ઊભું કર્યું, અંધવિશ્વાસ પ્રેરક કાર્યક્રમો પણ આપ્યા. અને અમે તો માનીએ છીએ કે અમે વર્ષોથી અમે જોઈ છીએ આવા કોઈ પણ નવા બાબા ઉભરે એટલે ગુજરાતની અંદર માનવ બેદીનો અઠરઠક થાય જ છે. અને આ જ અમે તો જાહેરાત કરી છે કે આ બાબા બે વર્ષ પછી તમને જોવા નહીં મળે. અને અમે આસારામના નિત્યાનંદ છે, રામ રહીમ છે, આ બધાના દરબારો જોયા છે અને દરબારમાં ન માની શકાય એવી અકલ્પનીય માનવભેદની પણ અમે જોઈ છે. એટલે અમારા માટે બહુ નવું નથી, પરંતુ લોકોને આખરે પસ્તાવવાનો જ વારો આવવાનો છે. અને આ જે પરચી ને જે કંઈ પરચા ને જે લોકોને બોલાવવામાં આવે છે આ બધું ષડયંત્રનો ભાગ છે, એક ગોઠવણનો ભાગ છે અને અગાઉથી નક્કી કરેલો ભાગ છે. એને જો વિશ્વસનીયતા સાબિત કરવી હોય તો વિજ્ઞાન જાથા કે સંસ્થા હોય એમને સામે મેદાને પડવું જોઈએ કે તમે આવો, તમારા પ્રશ્નો કોઈ પણ હોય હું તમારા ગુરુ રહસ્ય કહી દઉં છું. આવી હિંમત કરતા નથી. હવે લોકોએ નક્કી કરવાનું છે કે શા માટે ડર અનુભવે છે, કે જે વિજ્ઞાનની સંસ્થાઓ છે અને જે પડકાર ફેંકે તેની સામે કેમ ખુલીને બહાર નથી આવતા. આ એક મોટો પ્રશ્ન છે અને આ પ્રશ્ન કાયમ રહ્યો છે. વિજ્ઞાન જાથા જે દરબારની અંદર અવૈજ્ઞાનિક અંધવિશ્વાસ ફેલાવે છે એનાથી વિશેષ કાંઈ નથી. માત્ર કથાનું ને સનાતન ધર્મનું તો માત્ર નામ છે, મોરું છે. અને આ મોરું ક્યાં સુધી છે, નાયક ખલનાયકો કોણ છે એ પણ આવનારા દિવસોમાં ખબર પડી જશે. એટલે અમે તો લોકોને તમે આજેની તો આવતીકાલે પસ્તાવાના છો એના કરતા જાગૃતતા કેળવો અને આવા દરબારોથી દૂર રહેવા જાથા અપીલ કરે છે. ગઈકાલે જયંતભાઈ એક બીજો કિસ્સો પણ ત્યાં જોવા મળ્યો હતો. એક દિવ્યાંગ વ્યક્તિને સ્ટેજ ઉપર બોલાવવામાં આવ્યો, તેમને કંઈક મંત્ર ફૂંકવામાં આવ્યા હતા અને ત્યારબાદ તેમને સારું થઈ ગયું તેવું પણ ત્યાં જોવા મળ્યું હતું. કઈ રીતે આ કઈ રીતે બની શકે આ બધું? અમે ખાસ કરીને વર્ષો પહેલા હું માનું ત્યાં સુધી 27-28 વર્ષ પહેલા ક્રિસ્ટી મિશનરીના એક કેલિફોર્નિયાથી બાબા આવ્યા હતા અને શ્યુલર હોટલમાં પોતે રોકાણા હતા. એટલે એ પણ આવી પ્રાર્થનાથી લોકોને રોગ મટાડતા, દિવ્યાંગને સાજા કરતા હતા એવી વાત હતી. પરંતુ ત્યારે સરકારી મિશનરી સાથે હતી, એને કીધું કે તમારે જો સાજા કરવા હોય દિવ્યાંગને તો તમને એ સ્કૂલમાં લઈ જાય છે, એની છાત્રા લઈ જાય છે. આવી હિંમત કરી નહોતી. આ એ જ પ્રકારે બાબા કરે છે ધીરેન્દ્ર શાસ્ત્રી કે દિવ્યાંગોને માની લો કે કૌતુકના ભાગરૂપે લોકોને માસ સિસ્ટેરિયા ભેગા કરવા માટે લોકોને બતાવે છે અને એકાએક સાજા થઈ જાય છે. આમાંને મિશનરીના બાબામાં કાંઈ મને ભેદ દેખાતો નથી. એટલે હવે લોકો તમે ક્યાં સુધી છેતરાશો? તમે આ માનવ જિંદગી સાથે ખિલવાડ ક્યાં સુધી? આવું જેમ કે અમદાવાદની અંદર કીધું કે ભાઈ કેન્સર હોસ્પિટલમાં તમે આવો અને બધા કેન્સર જે દર્દીઓને તમે રાહત આપી દો, મટાડી દો એમ કહેવાય તો એને ચેલેન્જ ઉપાડવી જોઈએ અમદાવાદની અંદર કે કેન્સર હોસ્પિટલમાં જઈ અને એના જે દર્દીઓ છે એને સાજા કરી દેજે. અને આ બધો પરિણામ અમે પણ જો આવા કૌતુકો આવા કોઈ ચમત્કાર બતાવે કે કેન્સર દર્દીને સાજા કરે તો અમને પણ એના શરણે જવામાં કોઈ વાંધો નથી. આપણે એની પ્રતીક્ષા કરીએ. માત્ર આ બાબા છે એ માત્ર ને માત્ર લોકોને ઉલ્લુ બનાવે છે, મૂર્ખ બનાવે છે, એનાથી સિવાય કશું જ નથી. જયંતભાઈ વિજ્ઞાન જાથા પણ તેમના દિવ્ય દરબારમાં જવાનું હતું, ચેલેન્જ પણ આપી હતી, ગઈકાલે જવાના હતા, શું થયું? અમે ગઈકાલે અમારી ટીમ છે તમે તારાપુરથી આગળ પહોંચી તો અમને અટકાવવામાં આવ્યા. અમને બે જ વસ્તુ કીધું કે ક્યાં કાયદો વ્યવસ્થા જોખમાય, તમને જવાની કોઈ મંજૂરી મળે આપવામાં આવેલી નથી, એટલે તમે કાં પરત થાવ ને કાં અટકાયથી પગલાં લેવામાં આવશે. એટલે અમે ત્યાંથી અમે પરત થઈ અને પાછા રાજકોટ આવ્યા. વિજ્ઞાન જાથા છે એને કાયદાને હંમેશા માન આપ્યું છે, પરંતુ અમને હતું જ કે ભાઈ આ આપણને અટકાવશે અને ત્યાં દરબાર સુધી લઈ નહીં જવા. અમે હજી ચેલેન્જ કરીએ છીએ રાજકોટમાં કે અમારા 50 વ્યક્તિમાંથી 10 નામ દઈ દો, એના પોકેટ ખિસ્સાની અંદર જે આધાર કાર્ડ એટીએમ કાર્ડ એના નંબર કહી દો અને તમે વિશ્વસનીયતા સાબિત કરવાનો અવસર છે, શા માટે ચૂકો છો? આયોજકો પણ એમ દાખલો આપે કે ભાઈ આ જાથા આવી રીતે પડકાર ફેંકે છે તો તમે એના આહવાન ઝીલી લ્યો. આવું કરવામાં નથી આવતું, એના માનીતા લોકોને જે નક્કી કરેલા લોકોને જ બોલાવવામાં આવે છે અને
લોકોને ક્યાં સુધી લોકોને ઊંધા ચશ્મા પહેરાવશે અને 21મી સદીમાંથી પાછળ ધકેલવાનો જે પ્રયત્ન નિમ્ન પ્રયાસ છે એને વિજ્ઞાન જાથા વખોડે છે. આપના કોઈ વિજ્ઞાન જાથાની સંસ્થાના કોઈ ત્યાં વ્યક્તિઓ હાલ દિવ્ય દરબારમાં છે કે કેમ? કારણ કે જે પ્રકારે પરચીઓ કરે છે, લોકોને ઉપર બોલાવવામાં આવે છે ધીરેન્દ્ર શાસ્ત્રી દ્વારા, કેટલી જનમેદની વચ્ચે કોઈ વ્યક્તિઓ મૂકવામાં આવ્યા છે કે કોઈ? અમે વિજ્ઞાન જાથાના સ્થાનિક કાર્યકરો છીએ, પણ એની હિંમત એટલા માટે નથી. ત્યાં કાયદો વ્યવસ્થા અને સામે મોતને આમંત્રણ છે. આ બધી વસ્તુ જોઈ અને એક વિવેક બુદ્ધિનો ઉપયોગ કરી અને આગળ આવતા નથી, માત્ર આવા તમાશા જોવે છે. અને લોકોની જે આપણે કહીએ છીએ ને, બાબા એનું કીધું ગુજરાતના પાગલો, આવા જે વસ્તુ છે આપણે એની વ્યાખ્યામાં આવતા નથી, એટલે આપણને કંઈ લાગે વળતો નથી, એટલે તો આવા દરબારોથી આપણે દૂર છે. જયંતભાઈ, આવનારા દિવસોમાં તમારા કાર્યક્રમો શું રહેશે? રાજકોટ પણ આવી રહ્યા છે, અમદાવાદ પણ એમના કાર્યક્રમો છે, રાજકોટ પહેલી બે અને બીજી જૂને યોજાવાનો છે. વિજ્ઞાન જાથાનો શું કાર્યક્રમ રહેશે? અમારું સ્ટેન્ડ ક્લિયર છે. 10મી-30મી મે ના રોજ અમે રેલી રાખી છે અને એના રૂટ પણ બધે નક્કી કરી નાખવામાં આવ્યું છે. પોલીસ કમિશનર પાસે મંજૂરી મૂકી છે. અમે સોમવારે મોડા મોડું અમને મંજૂરી મળી જાય એની પ્રતીક્ષા છે અને અમારા કાર્યક્રમો અફર છે. બીજું ધરણાનો કાર્યક્રમ 1 જૂને છે, એ કાર્યક્રમે અફર છે. એમાં ધીરેન્દ્ર શાસ્ત્રી વિરુદ્ધના સૂત્રોચ્ચાર કે ધીરેન્દ્ર શાસ્ત્રીને ભગાવો, દેશ બચાવો, સમાજ બચાવોના નારા સાથે અમે આપવામાં આવશે. આ જે બાબા છે, માત્ર ને માત્ર એક મોહરું છે, એની પાછળ એક મોટું તંત્ર કામ કરી રહ્યું છે. આના ઉપરથી ખ્યાલ આવે, ભયનો માહોલ છે, ડરનો માહોલ છે, એટલે આવા કોઈ વિરોધ કરનાર છે એને ઓટોમેટિક ભય, માનસિક ડર આપીને પણ બેસાડી દેવામાં આવે છે. આવું ન થવું જોઈએ. લોકશાહી દેશમાં સૌને પોતાનો હક હોય છે એવું વાતાવરણ સર્જાય એવી આયોજકો પાસે અપીલ વિનંતી રાખી છે. જયંતભાઈ, તમે રાજકોટના દરબારમાં જશો? છેલ્લો પ્રશ્ન. અમારા 50 કાર્યકરો તો હશે જ, આ અમારો અફર છે નિયમ, અને એમાં કોઈ ફેરફાર નથી. અમે આયોજકો પાસે મંજૂરી માંગી છે, પણ એને અગાઉ જ 4 થી પહેલા જ ના પાડતી હતી કે કોઈને મંજૂરી આપવામાં આવતી નથી. બાબા કહે છે એ જ પરચીમાં ઉભા રહે છે. તમે જ વિચારી લ્યો કે કાયદો વ્યવસ્થા જોખમાય, કેવી પરિસ્થિતિનું નિર્માણ થાય. એટલે જે દરબારમાં 50 માણસ હોય છે તે કાયદાના અનુરૂપ નું પાલન કરશે. વિરોધ કેવું કઈ કરવાનો? વિરોધ તો કરવાના જ છે. ત્યાં ઉભા થઈને ત્યાં સભાની અંદર વિરોધ તો કરશે જ. આપણી સાથે વિજ્ઞાન